સુરતમાં વરસાદી માહોલ જામે એટલે સુરતીઓને તીખા તમતમતા મરીવાળા સુરતી ખાજા અને લીંબુનો રસ ચોક્કસથી યાદ આવી જાય છે. પહેલો વરસાદ પડે કે ખાજાના શોખીનોને તેની ખરીદી માટે દુકાનો પર લાઇન પણ લગાવી દે છે. તેમાં પણ ખાસ શ્રાવણ મહિનાથી શરૂ થતા તહેવારોની સિઝનમાં તો જાણે સુરતીઓ ફૂડ ફેસ્ટિવલ જેવી ફિલિંગ લે છે. તો આવો જાણીએ કેટલા વર્ષ જૂનો છે આ સુરતી ખાજાનો ઇતિહાસ. હિમાંશુ સુખડિયા એસ મોતીરામ સ્વીટ એન્ડ સુરતી ખાજામાંથી. આજે આપણે 1809 જ્યારે અમારા ફિફ્થ જનરેશનથી ખાજા બનાવવાનો અમારા ત્યાં ચાલુ છે. પરંપરાગત સ્વીટ નમકીનથી આપણે બનાવીએ છીએ અને ફાધર ફોર્થ ફાધરથી ચાલુ કરેલું છે. સુરતના ભાગળ વિસ્તારમાં આવેલી આ મીઠાઈની દુકાન 150 વર્ષ જૂની પેઢી જે સુરતી જમણનો ટ્રેડમાર્ક ગણાય છે. આજે દેશની સાથે સાથે વિદેશની ધરતી પર પણ સુરતી સ્વાદનો ડંકો વગાડી રહી છે. ઈસવીસન 1869માં ભાગળ પર એસ મોતીરામે ઘારી સાલમપાક જેવી પરંપરાગત મીઠાઈ અને ફરસાણની સાથે સાથે સુરતીઓને સરસિયા ખાજાનું ગેલું લગાડ્યું હતું. ફોર ફાધરના ટાઈમથી આપણે ખાજા બનાવીએ છીએ અને ખાજા આપણે લીંબુ મરીનું આપણે મેદાની બનાવટ આવે છે, સિંગલમાં ફ્રાય કરીએ છીએ અને મરીનું પેસ્ટ આવે છે. વર્ષો પહેલાં આપણે સરસિયા તેલમાં બનાવતા હતા એટલે નામ આપણે સુરતી સરસિયા ખાજા, સરસિયા ખાજા બની ગયું નામ આપણું. હવે આપણું શોપનું નામ છે સુરતી સરસિયા ખાજા માટે. ફાધરના ટાઈમથી આપણે સુરતી ખાજા ચોમાસામાં 4 મહિના જ ખાલી આપણે શોપ ઓપન કરતા હતા. ત્યારે ચોમાસામાં લીંબુ નાખીને ખાતા હતા એટલે આપણે ફ્રેશ સ્ટોક આપણે સવારે 1-2 કલાક બનાવતા હતા, સાંજે 1-2 કલાક બનાવતા હતા. એ કસ્ટમરોને ફ્રેશ ગરમ બનાવીને આપતા હતા અને સાથે લીંબુ સાથે સર્વ કરતા હતા. એટલે થોડા ટાઈમથી આપણે વધારે પ્રચલિત થયું, ત્યારથી પરંપરા બી ચાલુ છે. આપણે લાઈવ કાઉન્ટર બી રાખેલું છે. જેમ ચંદી પડવાના દિવસે ઘારી અને ભૂસો ન હોય તેવું ક્યારેય બની શકે તેમ નથી, તેવું જ જ્યારે ઝીમઝીમથી લઈને મૂસળધાર વરસાદ હોય અને સુરતીઓ આ સરસિયા ખાજાનો સ્વાદ માણ્યા વિના કોરાકટ રહે તેવું તો શક્ય જ નથી. 440 રૂપિયે કિલો સુરતી ખાજાથી લઈને 700 રૂપિયે કિલો મળતા મીઠા મેંગો ખાજા, સ્વીટ ખાજા અને મોડા ખાજા લેવા માટે તો સુરતીઓ કલાકો સુધી લાઇનમાં ઊભા રહે છે. તીખા તમતમતા ચોમાસામાં ખવાતા અને વરસાદની મજાને વધુ અનેરી બનાવતા આ સરસિયા ખાજા ભારતની સરહદ વટાવીને કેનેડા, દુબઈ અને અમેરિકામાં પણ પોતાની સોડમ પથરાવી છે. આમ તો દુનિયાના ખૂણે ખૂણે વસતા ગુજરાતીઓમાં આ સરસિયા ખાજા ખવાય છે અને વખણાય પણ છે. વિદેશોમાં આપણે કસ્ટમરો આપણે ત્યાંથી એક્સપોર્ટ પેક કરાવે છે, જેની લાઈફ આપણે 25 દિવસ આપીએ છીએ. એમાં આપણે રાઈસ કરીને ખાજા આપીએ છીએ કસ્ટમરોને. સિલ્વર ફોઇલમાં રેપ કરીએ, પ્લાસ્ટિક કન્ટેનર આવે છે, થર્મોકોલનું વ્યવસ્થિત પેકિંગ આવે છે. 20-25 દિવસ સુધી કુરિયરમાં સાફ રહે તે ટાઈપનું પેકિંગ કરીને આપીએ છીએ.